नमस्कार मित्रों, मारी यूट्यूब चैनल संजय पटेल में आपनो हार्दिक स्वागत छे। मित्रों, आज आपणे धोरण 7 विषय छे विज्ञान नो पाठ 10। पाठनुं नाम छे सजीवोमां श्वसन, तेना स्व अध्ययन पोथीना प्रश्नोना जवाबनी चर्चा आज आपणे आ वीडियोनी अंदर करवाना छीए। जो तमे हजु सुधी मारी चेनलने सब्सक्राइब ना करी होय तो सब्सक्राइब करो, वीडियो सारो लागे तो लाइक करो अने बेल नोटिफिकेशन आइकॉन ऑन करो, जेथी मारा तमाम वीडियोनी नोटिफिकेशन तमारा मोबाइलनी स्क्रीन पर मळती रहे। मित्रों, आ वीडियो ना डिस्क्रिप्शन में अमारी व्हाट्सअप अने टेलिग्राम ना ग्रुप नी लिंक आपेली छे, तेनी मदद थी तमे अमारा ग्रुप में जॉइन थई शकशो, जेनी अंदर आ तमाम वीडियो नी लिंक अमे मुकता रहीए छीए। तो चालो हवे शुरू करिए धोरण 7 नो पाठ 10, सजीवोमां श्वसन। प्रश्न नंबर 1। नीचे आपेला प्रश्नों माटे योग्य विकल्प पसंद करी साचा विकल्प सामे खराणी निशानी करो। पहेलू, कई प्रक्रिया दरमियान कोषमां खोराकना कणने तोड़ीने ऊर्जा मुक्त थाय छे, तो कोषीय श्वसन, तेनी सामेना खानामां खराने निशानी करवानी छे। बीजू, वनस्पति पर्णरंध्रो द्वारा श्वसन करे छे, आ पर्णरंध्रो वनस्पतिना खाली जग्यामां आवेला छे तो पर्णमां आवेला छे। त्रीजू, श्वासोच्छ्वास ए प्रक्रिया छे के जे तेमां आवशे बीजू अने त्रीजू, एटले के आ बीजू अने त्रीजू बंने विधान साचू छे, एटले आ बीजा अने त्रीजामां खराणी निशानी करीशुं। उच्छ्वासनी प्रक्रिया दरमियान पासळीओ खसे छे तो अंदर अने नीचे, पाना नंबर 81 ऊपर। अळसिया अने डेडका तेमनी चामडीथी श्वसन करे छे कारण के बंने सजीवोनी चामडी भीनी अने पातळी छे। હવે છે કોલમ નંબર એ ની વિગત ને કોલમ નંબર બી સાથે જોડો, તો કોલમ એ માં છે ડેડકો, તો તેની સામે આવશે ત્વચા। બીજા નંબર માં છે માછલી, તો તેની સામે આવશે સી ઝાલરપટ। ત્રીજામાં ગાય, તો તેની સામે આવશે એ નાક। અને ચોથામાં પતંગિયું, તો તેની સામે આવશે બી શ્વસન છિદ્ર, એટલે કે કઈ કઈ રીતે શ્વસન કરે છે, ક્યાંથી કરે છે તે અહીં જોડકા જોડવાના હતા। પ્રશ્ન નંબર 2। માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો। પહેલો 7મો પ્રશ્ન છે, શ્વસન દર એટલે શું? તો એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે। 8મું, જારક શ્વસન કરતા સજીવોના નામ આપો। મનુષ્ય, ગાય, ભેંસ, દેડકા, અળસિયું, વંદો, માછલી, વંદો, આ જારક શ્વસન કરે છે। કયા સજીવો અજારક શ્વસન કરે છે? તો ઈસ્ટ, અન્ય ફૂગ તથા કેટલાક બેક્ટેરિયા અજારક શ્વસન કરે છે, પાના નંબર 82 ઉપર। 10મો પ્રશ્ન, સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કયો વાયુ મુક્ત થાય છે? સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે। 11મો પ્રશ્ન, શારીરિક ક્રિયાઓ સાથે શ્વસન દરને શું સંબંધ છે? તો જ્યારે આરામદાયી કામ કરીએ ત્યારે શ્વસન દર ઓછો અને મહેનત પડે તેવું કામ કરીએ ત્યારે શ્વસન દર વધારે હોય છે। 12મો પ્રશ્ન, આપણને બગાસા શા માટે આવે છે? તો જ્યારે આપણને ઊંઘ આવે કે સુસ્તી અનુભવાય ત્યારે આપણને બગાસા આવે છે। 13મો પ્રશ્ન, કયા તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાથી પ્રક્રિયા થાય છે? તો શ્વસન તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે। 14મો પ્રશ્ન, દિવ્યને દોડની સ્પર્ધા દરમિયાન થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે, શા માટે? તો દિવ્યને દોડે ત્યારે તેના પગમાં સ્નાયુઓ અજારક શ્વસન કરે છે અને તેમાં લેક્ટિક એસિડ ભરાય છે, તેથી પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે, પાના નંબર 83 ઉપર। નાકને બંધ કરી મોં દ્વારા ઓક્સિજન લઈએ તો શરીરને શું નુકસાન થાય? તો હવામાં રહેલા ઘણા બિનજરૂરી ઘટકો આપણે મોં દ્વારા ઓક્સિજન લઈએ ત્યારે શરીરમાં જતા રહે છે અને શરીરને નુકસાન થાય છે। 16મો પ્રશ્ન, મનુષ્યના શ્વસન તંત્રના અંગોના નામ આપ્યા છે, તેમને ઉપરથી તેમનો ક્રમમાં ગોઠવો, એટલે કે તેને ક્રમમાં ગોઠવવાના છે। તો અહીં નામ આપેલા છે, તેને ક્રમમાં ગોઠવીએ તો નાસિકા કોટર, મુગગુડા, કંઠનળી, શ્વાસનળી, ફેફસા, પાસળીઓ અને ઉરોદર પટલ। 17મો, સીવાની ચૂનાના નીતર્યા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે છે,
तो पानी केवा रंगनुं बने छे शा माटे तो सीवानी चूनाना नित्र्या पाणीमां स्ट्रो वडे फूंक मारे छे तो पाणी दूधिया रंगनुं बने छे कारण के तेमां कार्बन डायोक्साइडनी हाजरी रहेली छे। प्रश्न नंबर 18 जे पाना नंबर 83 ऊपर आपेलो छे कया कया जलचर सजीवो पाणीमां ओगळेल ऑक्सिजन द्वारा श्वसन करे छे तो माछली ऑक्टोपस झींगा जीवा सजीवो पाणीमां ओगळेल ऑक्सिजन द्वारा श्वसन करे छे। आगळ पाना नंबर 84 ऊपर अळस्यु साना द्वारा श्वसन करे छे तो अळस्यु तेनी त्वचा द्वारा श्वसन करे छे तेथी तेने अड़िए तो ते भीनी अने चीकणी लागे छे। प्रश्न नंबर 20 दरियामां तेलना जहाजना अकस्मात थवाने कारणे जलचर सजीवो मृत्यु पामे छे शा माटे तो जलचर सजीवो पाणीमांना ऑक्सिजननो श्वसन तरीके उपयोग करे छे अने ज्यारे दरियामां तेल भळी जाय छे त्यारे तेने श्वसन करवामां तकलीफ पड़े छे अने तेमने ऑक्सिजन मळतुं नथी तेथी जलचर सजीव मृत्यु पामे छे। 21मो प्रश्न वनस्पतिमां मूळनो कयो भाग श्वसननी प्रक्रियामां भाग भजवे छे तो वनस्पतिमां मूळनो मूळ रोम भाग श्वसननी क्रियामां भाग भजवे छे। 22मो वनस्पति हवाने शुद्ध करे छे आ विधान समझाओ तो आपणे हवामांना ऑक्सिजनने श्वसन माटे उपयोग करीए छीए ज्यारे वनस्पति खोराक बनावे त्यारे वातावरणमांनी कार्बन डायोक्साइड लई ले छे અને ઓક્સિજન મુક્ત કરે છે તેથી કહી શકાય કે વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે। આગળ પાના નંબર 85 ઉપર ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે શું મુક્ત થાય છે તો ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે। 24મું વાઇન અને બિયર બનાવવા કયો સજીવ કયા પ્રકારનું શ્વસન કરે છે તો વાઇન અને બિયર બનાવવા ઈષ્ટ સજીવ અજારક પ્રકારનું શ્વસન કરે છે। 25મું ગ્લુકોઝ નો આલ્કોહોલ પ્લસ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ શક્તિ તો આપેલ સમીકરણ કયા પ્રકારનું શ્વસન દર્શાવે છે શા માટે તો ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામે છે આ અજારક શ્વસન કરે છે। પ્રશ્ન નંબર 26 ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું રૂપાંતર શેમાં થાય છે તો ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે વધુ કામ વખતે વધુ શક્તિની જરૂરિયાત વધુ રહે છે। 27મો પ્રશ્ન ભૂખ લાગવાથી ક્રિયાનો દર ક્યારે વધુ હોય છે એટલે કે જ્યારે આપણે ભારે પરિશ્રમ કરીએ એટલે કે વધારે મહેનતવાળું કામ કરીએ ત્યારે ખોરાકનું ઝડપથી દહન થાય છે માટે ભૂખ લાગવાની ક્રિયાનો દર વધુ લાગે છે એટલે કે કામ કર્યું હોય તો ભૂખ લાગે એટલા માટે આપણને કામ કર્યું હોય જ્યારે જ્યારે વધારે ત્યારે વધારે ભૂખ લાગે છે। 28મો પ્રશ્ન કસરત કે શ્રમ સિવાયની સ્થિતિ જેવી કે ડર અને અચાનક બનતી ઘટના વખતે પણ શ્વસન દર વધી જાય છે તો શું આ વખતે પણ શક્તિ વપરાતી હશે સ્પષ્ટ કરો તો કે ના કસરત કે શ્રમ સિવાયની સ્થિતિમાં શ્વસન દર વધે છે પરંતુ આ શ્વસન દર વધવાને શક્તિ વધારે વાપરતાની સાથે કોઈ પણ સંબંધ નથી। પ્રશ્ન નંબર 29 છેલ્લો પ્રશ્ન છે નાકની અંદર વાળમાં થઈ કચરો નાસિકા કોટરમાંથી પસાર થઈ અંત્ય ગુહામાં અજંપો પ્રેરવાને લીધે છીંક આવે છે તો ઘણી વખત સૂર્યપ્રકાશ સમ્મુખ નાસિકા રખાઈ જોતા કૃત્રિમ છીંક લાવી શકાય છે તો આ બાબતે શું કહેશો તમે તો હા કૃત્રિમ છીંક લાવી શકાય છે કારણ કે નાસિકા કોટરમાં સૂર્યનો તડકો પ્રવેશતા અંત્ય ગુહામાં થાય છે અને તેના કારણે આપણને કૃત્રિમ છીંક આવી શકે છે। હવે છે પ્રશ્ન છેલ્લે 3 પ્રોજેક્ટ કાર્ય 1 મિનિટ સુધી તમારા હાથની નાડીના ધબકારા ગણો ઘડિયાળમાં જોઈ લેવાનું 12 ઉપર મિનિટ કાંટો આવે એટલે નાડીના ધબકારા ગણવાના શરૂ કરવાના ફરીથી 12 ઉપર આવે એટલે કેટલા થાય છે મને ગણીને તમારે કોમેન્ટમાં બતાવવાનું છે કે તમારા શ્વસન દર કેટલો આવ્યો તેને શ્વસન દર કહેવાય। તમારી આસપાસ મળી આવતી સ્થાનિક વસ્તુનો ઉપયોગ કરી શ્વસન તંત્રના મોડેલની રચના કરો। તો અહીં આપણો ધોરણ 7 વિજ્ઞાનનો પાઠ 10 નો સ્વયંધ્યન પોથીના વિડીયો પૂર્ણ થાય છે। આગળનો વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો। વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર।